विद्यार्थी मित्रों, मां आशापुरा ऑनलाइन एजुकेशन में आपनु हार्दिक स्वागत छे। केम छो विद्यार्थी मित्रों, बधा मजा में छो ने? फरी पाछा आपणे धोरण 4 विषय जीके में, अगाउना वीडियो में आपणे कच्छना जिला नी तथा तेने तालुकाओ, नदीओ, जोवालायक स्थळो, प्राचीन संस्कृति, स्वतंत्रता पछीनू कच्छ वगैरे जोई गया। आजे आपणे आगळ अभ्यास करीशुं तो जीके में तमने तमारी जे रफ नोट तमे बनावी छे एमां आ लखवानुं छे सारा अक्षरे। हवे शरूआत करीए। भारतना पश्चिम छेड़े आवेला गुजरातना कच्छ जिल्लानो इतिहास प्राग ऐतिहासिक કાળથી મળી આવે છે। હિન્દુ પૌરાણિક કથાઓમાં આ ક્ષેત્રનો ઉલ્લેખ છે। સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો ધરાવતા ઘણા સ્થળો મળી આવે છે। કચ્છનું મુખ્ય મથક પશ્ચિમમાં ભુજ છે, પૂર્વમાં ગાંધીધામ છે। કચ્છનો ભૂગોળ જોઈએ તો ઉત્તર દિશામાં પાકિસ્તાન, પશ્ચિમ દિશામાં અરબી સમુદ્ર, દક્ષિણ દિશામાં કચ્છનો અખાત આવેલો છે, જે કચ્છને કાઠિયાવાડથી જુદું પાડે છે। તો તમને રફ નોટમાં લખવાનું પણ છે। ત્યારબાદ હવે આગળ જઈએ। કચ્છના ઉત્તર અને પૂર્વ ભાગમાં કચ્છનો નાનો મોટો રણ છે। કચ્છ જિલ્લામાં મુખ્ય ભાષા કચ્છી અને ગુજરાતી, આ બે ભાષા મુખ્ય છે। આ ઉપરાંત સિંધી, અંગ્રેજી, મરાઠી, હિન્દી વગેરે ભાષાઓનો ઉપયોગ થાય છે। કચ્છ જિલ્લામાં 10 તાલુકાઓ, 10 શહેરો અને 950 ગામડાઓ આવેલા છે। એશિયાનું સૌથી ધનવાન ગામ એ કચ્છમાં આવેલું છે, જેનું નામ બળદિયા છે। કચ્છમાં વિધાનસભાની કુલ 6 બેઠકો આવેલી છે। હવે આ 6 બેઠકો કઈ છે એના નામ આપણે જોઈએ। પહેલું નામ છે ભુજ, ત્યારબાદ બીજું અબડાસા, ત્રીજા ક્રમમાં છે અંજાર, ચોથામાં માંડવી, પાંચમા ક્રમમાં ગાંધીધામ, છઠ્ઠા ક્રમમાં રાપર વગેરે બેઠકો આવેલી છે। તો વિદ્યાર્થી મિત્રો, તમને પણ આ માહિતી તમારી રફ નોટમાં લખવાનું છે સારા અક્ષરે। અસ્તુ।